જય માતાજી બધાને મિત્રો, આપણે આવી ગયા છે એવી લીલા આનંદપુર ચોકડી જસદણ રોડ લીલા બોર્ડની બાજુમાં ગોડાઉન આવશે મોટું. રોડ માથે જોઈ શકો છો આપ. તમામ પ્રકારના કપડાં તમને અહીંયા ફક્ત 400 રૂપિયામાં જોડી મળશે. હા આવો, છોકરીઓ માટે, મહિલા માટે, બેનું દીકરીઓ માટે ફક્ત ખાલી 400 રૂપિયાની જોડી. થોડાક દિવસની ખાલી ઓફર છે, વહેલા પધારજો મિત્રો. આપ એકથી એક કલર સળિયાતો આવશે, એકથી એક કપડું સળિયાતો આવશે. આપ જોઈ શકો છો બધાય નવી બ્રાન્ડ આવી છે. આનંદપુર ચોકડી જસદણ રોડ, બેનું માટે, દીકરીઓ માટે, બધાય માટે કપડાં મળી જશે. વહેલા પધારજો બરોબર. સાડી મળશે, તમામ વસ્તુ તમને મળી જશે. વિડીયો આગળ વધારજો, લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમામ કપડાં આપણે મળી જશે. જય માતાજી.